सीधा पहुंचे गृह राज्य मंत्री हर संघवियाल में प्रेस कॉन्फ्रेंस कर लिया छे। नुकसान नहीं થશે, નાના મોટા રોડ રસ્તા લાઇટ ના પોલ બીજું જે કંઈ પડ્યું હશે એને અમે તાત્કાલિક રિસ્ટોર કરવા માટે અમારી ટીમ તમારા સૌના આશીર્વાદથી તૈયાર છે। આપ માત્ર ને માત્ર સહયોગ આપો, એ સહયોગની અપેક્ષાથી આજે ભગવાન દ્વારકાધીશના ચરણોમાંથી દ્વારકાધીશના મંદિરમાંથી આપ સૌ લોકોને અપેક્ષા સાથે બે હાથ જોડીને વિનંતી કરું છું। વેદ મંત્રચારો દ્વારા गृह राज्य मंत्री हर संघवी द्वारका जिला ની જે કામગીરી છે તમામ લોકોનું સ્થળાંતર થઈ ગયું છે, વ્યવસ્થા થઈ ગઈ છે, હવે આ કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે। લગભગ 22 કલાકનો સમય, 22 કલાકથી હવે ધીરે ધીરે સમય આગળ વધી રહ્યો છે। વિપરજોય વાવાઝોડાનું કાઉન્ટડાઉન આપ જોઈ રહ્યા છો। જે 24 કલાકના માધ્યમથી હવે સમય નજીક આવી રહ્યો છે। દ્વારકાધીશને વંદન કરાઈ રહ્યા છે, પ્રાર્થના થઈ રહી છે કે હે દ્વારકાધીશ, તમે જે આ વાવાઝોડું આવી રહ્યું છે એને શાંત કરો, પ્રાર્થના થઈ રહી છે। અને એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો કે ચક્રવાત જે ટકરાવવાનું છે એ ન ટકરાય, એની તીવ્રતા ઓછી થાય એ પ્રકારે પ્રાર્થના થઈ રહી છે। અને એ અંતર્ગત જે જિલ્લાની જવાબદારી સોંપાવેલ છે દ્વારકાની હરસંઘવી સંભાળી રહ્યા છે, કાબેલે તારીફ કામગીરી કરવામાં આવી રહી છે સરકાર તરફથી। જે રીતે જે થવાનું છે કરવામાં આવેલું છે, સ્થળાંતર થઈ રહ્યું છે, જે લોકોને જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડવામાં આવી રહ્યા છે। NDRF ખડે પગે છે, SDRF ખડે પગ છે, સેના ખડે પગે છે, સેનાના જાંબા જવાનો સતત મહેનત કરી રહ્યા છે। જે લોકો પણ એક પણ કેઝ્યુલિટી ન સર્જાય, એક પણ વ્યક્તિને નુકસાન ન જાય એ પ્રકારે હાલમાં અત્યાર સુધી તમામ જે કામગીરી છે પૂર્ણ કરવામાં આવી રહી છે। હવે રાહ એ વાવાઝોડાની છે, કારણ કે જેટલું ઓછી તીવ્રતાથી ટકરાય એ પ્રકારે કચ્છ તરફ સૌથી વધારે અસર છે, અને દ્વારકામાં પણ એની અસર જોવામાં આવી છે। ગૃહ રાજ્યમંત્રી સતત નજર રાખી રહ્યા છે, હાલમાં ભગવાન પાસે પ્રાર્થના પણ થઈ રહી છે કે આ વાવાઝોડું ઓછામાં ઓછું નુકસાન કરાવે, કારણ કે 1998નું જે વાવાઝોડું છે આપણી સામે છે, અને એ સમય પણ કંડલાની વાત હોય, જખૌની વાત હોય, ખૂબ જ વ્યાપક પ્રમાણ નુકસાન થયું હતું, હજારો લોકોના મોત થયા હતા। અને આ પરિસ્થિતિની વચ્ચે ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે। ગૌરવ, જે રીતે પ્રાર્થના કરાઈ છે, કારણ કે માણસ પામર છે, પામર મનુષ્ય છે, કશું કરી શકે એવું નથી, પ્રભુ છે જે આ વાવાઝોડાથી બચાવી શકે છે। ગૌરવ, શું દ્વારકાધીશને ચરણમાં તમામ લોકોએ ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી પણ વંદન કર્યા છે? ગૌરવ, ચોક્કસ જ જનક, દ્વારકાધીશના મંદિરની જે ધ્વજાજી હતી કે જે આજે સવારે ખંડિત છે તે થવાની ઘટના છે તે સામે આવી હતી, આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે ધ્વજાજી પર અનેક લોકોની આસ્થા છે તે રહેલી છે, અને જ્યારે લોકોની આસ્થા આજે ક્યાંક દુબાઈ છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર સંઘવી છે કે તેઓ અત્યારે પૂજન અર્ચન કરવા માટે જ્યારે આવ્યા હતા ત્યારે તેમને આજે દ્વારકાધીશની જે ખંડિત ધજા હતી તેને લઈને તેમના દ્વારા ગૃહમંત્રી દ્વારા શાંતિ પાઠ છે તે કરવામાં આવ્યા છે। પૂજારી પાંડાજી અને ગુગળી બ્રાહ્મણો છે કે જેમના દ્વારા આ શાંતિ પાઠ છે તે કરવામાં આવ્યા છે, તેની અંદર હર સંઘવી છે તેઓ ઉપસ્થિત છે તે રહ્યા હતા। દર્શનાર્થીઓની જે રીતના લાગણી દુભાઈ હોવાથી આ શાંતિ પાઠ કરવાનો વિચાર છે તે ખુદ ગૃહમંત્રી હર સંઘવી છે તેમના દ્વારા જ ગુગળી બ્રાહ્મણોને આપવામાં આવ્યો હતો, અને તેઓ આજે જ્યારે ગુગળી બ્રાહ્મણો છે તેમના યજમાન ખુદ રાજ્યના ગૃહમંત્રી હર સંઘવી છે કે તેઓ જ બન્યા છે। હર સંઘવીએ આજે શાંતિ પાઠ કરી અને ખાસ કરીને જે દર્શનાર્થીઓ છે તેમની લાગણી જે દુભાય છે તે માટે થઈને તેમના દ્વારા ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના છે તે કરવામાં આવી છે। જે રીતના વાવાઝોડાનો અત્યારે ખતરો છે તે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તાર એટલે કે દ્વારકા અને ઓખા પર જે રીતના જોવા મળી રહ્યો છે, દ્વારકાધીશનું મંદિર આવતીકાલથી જ્યારે દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવશે ત્યારે જે ગઈકાલથી જ 5 જેટલી જે ધજાઓ ચડી શકી નથી, આજે પણ દિવસ દરમિયાન જે ધજાઓ ચડવી જોઈએ તે પણ ચડી નથી, અને જે રીતના જે ધજા ચડાવવા માટે જે પરિવારો આવે છે તેમની ધજા દ્વારકાધીશના ચરણોની અંદર ધરવામાં આવે છે, અને આ ધજા જ્યારે વાવાઝોડાનો ખતરો જ્યારે ટળશે, સામાન્ય રીતે જે નોર્મલ વાતાવરણ હોય તે પ્રકારનું વાતાવરણ થશે ત્યાર પછી તમામ ધજાઓ છે તે મંદિરની અંદર જે શિખર છે તેમના પર ચડાવવામાં આવશે।
અત્યારે પણ દર્શનાર્થીઓ મોટી સંખ્યાની અંદર દર્શન કરવા માટે આવી રહ્યા છે। આવતીકાલથી આ મંદિર દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવશે, પરંતુ જે રીતના ધજા છે તે ખાસ ખંડિત છે તે થઈ હતી અને તેને કારણે જે દર્શનાર્થીઓની જે લોકો શ્રદ્ધા દ્વારકાધીશની અંદર રાખે છે તેમની જે લાગણી દુભાઈ હતી, ત્યારે રાજ્યના ગૃહમંત્રીએ ખુદ ગુગડી બ્રાહ્મણો સાથે વાતચીત કરી હતી અને તેમને એવું કહ્યું હતું કે જ્યારે ધજા ખંડિત થઈ છે ત્યારે આ જે લોકોની લાગણી દુભાઈ હોય ત્યારે તેમની લાગણી પ્રત્યે તેમને કઈ રીતના પૂજન અર્ચન કરીને તેમનું જે નિવારણ છે તે લાવી શકાય તે માટે તેમણે ગુગડી બ્રાહ્મણોને આ વાત છે તે પૂછી હતી ને ત્યારે ગુગડી બ્રાહ્મણોએ કહ્યું હતું કે શાંતિ પાઠ છે તે કરવા જરૂરી છે અને એટલા માટે જ તેઓ આજે ખુદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ યજમાન છે તે બન્યા છે અને તેમના દ્વારા આજે શાંતિ પાઠ કરી અને આ રાજ્ય પરથી જે આ ખતરો અત્યારે ટળી જાય તે પ્રકારની પ્રાર્થના તેમના દ્વારા બિલકુલ બિલકુલ ગૌરવ આવીએ છે। દ્વારકાધીશે પ્રચંડ આફતો પણ આવેલી છે, છેલ્લી ઘડીએ ટળેલી છે, આપણે જોયેલું છે અને જાણીએ પણ છે, ઇતિહાસ ઘણું બધું કહે છે।